આ વિડીયોમાં આપણે લોજિકલ ઓપરેટર્સ જે પાયથનમાં અવેલેબલ છે, વિચ આર વેરી યુઝફુલ ઓપરેટર્સ, એ આપણે જોઈશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે લોજિકલ ઓપરેટરને શબ્દમાં જ લખવામાં આવે છે. એન્ડ, ઓર અને નોટ ત્રણેય વર્ડમાં જ લખવામાં આવે છે, સ્મોલ કેસમાં. ઓકે, અને આપણે ટેસ્ટ કરીને જોઈએ. એક્સ વેરિયેબલ લેશું, એમાં આપણે ટ્રુ રાખીશું. વાય વેરિયેબલ લેશું, એમાં આપણે ફોલ્સ વેલ્યુ રાખીશું. અને ત્રણે ઓપરેટરને આપણે એક્સ અને વાય ને સાથે ટેસ્ટ કરીશું કે એક્સ એન્ડ વાય ઇટ શુડ ગીવ ફોલ્સ, એક્સ ઓર વાય ઇટ શુડ ગીવ ટ્રુ. એક્સ ઓર વાય એટલે શું? તો કે બેમાંથી એક ટ્રુ હોય તો આઉટપુટ ટ્રુ આવવું જોઈએ. તો અહીંયા એક્સમાં ટ્રુ છે તો આઉટપુટ ટ્રુ આવે છે. અહીંયા એક્સ એન્ડ વાય લખેલું છે તો બંને ટ્રુ હોય ત્યારે જે આઉટપુટ ટ્રુ આપશે, અધરવાઇઝ ફોલ્સ આપશે. તો અહીંયા એક ફોલ્સ છે વાય, સો અવર આઉટપુટ વિલ બી ફોલ્સ. અને નોટ એક્સ લખેલું છે તો એક્સમાં જે છે એનું રિવર્સ આપશે. તો એક્સમાં ટ્રુ છે તો અહીંયા આપણને ફોલ્સ મળવું જોઈએ અને વાયના કેસમાં ત્યાં ટ્રુ આવવું જોઈએ. એ આપણે ટેસ્ટ કરીશું. ઓકે, તો એના માટે કમાન્ડ લાઈન આપણે રન કરીએ. ઓકે, તો એના માટે સૌથી પહેલા આપણે એક્સમાં ટ્રુ સ્ટોર કરવાનું છે અને વાયમાં ફોલ્સ સ્ટોર કરવાનું છે. ટ્રુ અને ફોલ્સ એક્સ અને વાયમાં આવી ગયા. હવે આપણે લખીએ એક્સ એન્ડ વાય. ઓકે, તો એક્સ અને વાય નું એન્ડિંગ થશે. ઓકે, એમાં જે બુલિયન વેલ્યુ છે એનું એન્ડિંગ થશે. આગળના વિડીયોમાં આપણે જે જોયું હતું એક્સ અને એમ્પરસેન્ટ સાઇન અને વાય, તો એ બીટ વેલ્યુ જે હતી એનું એન્ડિંગ કરતી હતી, જ્યારે અહીંયા બુલિયન વેલ્યુ જે છે એક્સ અને વાયમાં એનું એન્ડિંગ થાય છે. બંને કેસ ડિફરન્ટ છે. અહીંયા બાઇનરી બીટ્સનું એન્ડિંગ થાય છે, જ્યારે અહીંયા બુલિયન વેલ્યુનું એન્ડિંગ થાય છે. ઓકે, એક્સ એન્ડ વાય, તો એ રિઝલ્ટ શું આપવું જોઈએ? તો કે ફોલ્સ રિઝલ્ટ આપવું જોઈએ. તો અહીંયા આપણે રન કરીએ છીએ તો આપણને ફોલ્સ રિઝલ્ટ મળે છે. ઇટ ઇઝ બિહેવિંગ એક્સ એઝ એક્સપેક્ટેડ. ઓકે, એક્સ ઓર વાય એવું આપણે લખીએ તો એની રિઝલ્ટન્ટ વેલ્યુ આવવી જોઈએ ટ્રુ. તો આપણે જોઈએ એન્ટર પ્રેસ કરતા આપણને ટ્રુ રિઝલ્ટ તરીકે મળે છે. હવે આપણે નોટ એક્સ એવું લખશું તો આપણને આન્સર ફોલ્સ મળવો જોઈએ, કારણ કે ટ્રુ એક્સમાં ટ્રુ સ્ટોર કરેલું છે ઓલરેડી, તો એનું રિવર્સ ફોલ્સ આપણને મળવું જોઈએ. તો અહીંયા આપણે લખીએ છીએ નોટ એક્સ, એટલે અહીંયા આપણને એક્સપેક્ટેડ ફોલ્સ વેલ્યુ મળે છે. ઓકે, તો એની બદલે આપણે લખીએ નોટ વાય. તો વાયમાં ઓલરેડી ફોલ્સ સ્ટોર કરેલું છે તો એનું રિવર્સ ટ્રુ મળવું જોઈએ. તો જોઈએ શું આવે છે. એનું રિવર્સ ટ્રુ વેલ્યુ આપણને અહીંયા ડિસ્પ્લે થાય છે. તો આ રીતે આપણે એન્ડ, ઓર અને નોટનો ઉપયોગ કરી શકીએ છીએ. રિયલ લાઈફમાં કઈ રીતે એનો ઉપયોગ થઈ શકતો હોય? તો આવી કન્ડિશન્સ આપણે વારંવાર લખતા હોય, એ એક્સ ગ્રેટર દેન વાય, બરાબર છે, અને એ ગ્રેટર દેન એ ઇઝ ઇક્વલ ટુ બી. ઓકે, તો આવી બે કન્ડિશનને આપણે મર્જ કરવી છે તો આપણે શું લખીએ? વચ્ચે એન્ડ લખીએ અથવા ઓર લખીએ. ઓકે, તો આ રીતે આપણે રિયલ લાઈફમાં બે કન્ડિશનને મિક્સ કરવા માટે એન્ડ, ઓર અને નોટ ઓપરેટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. નોટ ઓપરેટર શું કરશે? તો કે એક્સ ગ્રેટર દેન વાય લખીએ, બરાબર છે, એનું રિવર્સ કરવું છે આપણે, બરાબર છે, તો આગળ નોટ લગાડી દે. ઓકે, તો એક્સ ગ્રેટર દેન વાય નું રિવર્સ શું થશે? તો એક્સ ગ્રેટર દેન વાય નું રિવર્સ થશે એક્સ લેસ ધેન ઇક્વલ ટુ. ત્રણ પ્રકારની કમ્પેરિઝન છે: ગ્રેટર દેન, લેસ ધેન અને ઇક્વલ. ગ્રેટર ધેન નું રિવર્સ બાકીની બે કન્ડિશન થાય લેસ ધેન ઓર ઇક્વલ. ઓકે, એનું રિવર્સ પણ સાચું છે કે ભાઈ લેસ ધેન ઇક્વલ ટુ આપેલું હોય એનું રિવર્સ કરો તો તમને ગ્રેટર ધેન મળે. ઓકે, તો એવી રીતે પણ તમે એને જોઈ શકો છો કોમ્બિનેશન કરવા માટે. અને એની કન્ડિશનનું રિવર્સલ તમારે જોઈએ છે તો એ કન્ડિશન માટે તમે નોટનો ઉપયોગ વારંવાર કરી શકો છો. સો ત્રણેય ઓપરેટર ખૂબ જ યુઝફુલ છે, અગેઇન હું કહીશ વિડીયોના એન્ડિંગમાં. અને ત્રણેયના યુઝેજ
અને બીટવાઇઝ ઓપરેટરથી એમના ડિફરન્સ આપણને ડાયજેસ્ટ થયેલા હોવા જોઈએ. બાઇનરી બીટ ઉપર કામ કરવું છે તો બીટવાઇઝ ઓપરેટર, નોર્મલી ટ્રુ ફોલ્સ કન્ડિશનમાં ઉપયોગ કરવાનો છે તો એન્ડ, ઓર અને નોટ શાબ્દિક રીતે લખવામાં આવે છે, વર્ડમાં લખવામાં આવે છે, એનો ઉપયોગ કરવાનો છે. ઓકે, એમ્બેડેડ ડિવાઇસીસમાં આપણે કામ નથી કરતા, સર્કિટ્સમાં કામ નથી કરતા. ઓકે, તો બિટ્સમાં આપણે વર્ક કરવાનું નથી, તો એન્ડ ઓર ને નોટ નોર્મલી આપણે આ આપેલા છે, એ જ 99% ઓફ કેસીસમાં ઉપયોગ કરવાના થાય. ઓકે, સો પાયથનમાં એન્ડ ઓર અને નોટ કઈ રીતે થાય છે એ આપણે યાદ રાખવું હોય તો ગોખવું હોય તો ગોખી શકાય કે એન્ડ ઓર અને નોટ શબ્દમાં લખવાના છે. ઓકે, સો that should be key to remember it.